હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું તીખા ગાંઠિયા. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. કંદોએ આપેલી પરફેક્ટ ટિપ્સ સાથે અને પરફેક્ટ માપ સાથે આ ગાંઠિયા બનશે. જો પહેલી વખત બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. તો ચાલો બનાવીએ તીખા ગાંઠિયા. તીખા ગાંઠિયા બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, આ લોટ મેં ઘરે ચણાની દાળ દળીને જ તૈયાર કરેલો છે. ફ્રેન્ડ્સ, કોઈ પેકેટના લોટની જરૂર નથી. તમારી મેથડ પરફેક્ટ હશે ને તો તમારા ગાંઠિયા બહાર કરતાં પણ સરસ તૈયાર થશે. તો ચણાના લોટનો ઉપયોગ કરતાં પહેલાં આપણે ચણાનો લોટ ચાળી લેવાનો છે. તો અહીંયા એક વાસણમાં મેં ચાયણો લીધેલો છે. ચણાનો લોટ ચાયણામાં લઈ લેશું અને ચાળી લેશું. તો અહીંયા નાના વાસણ સાથે તમે ચણાનો લોટ ચાળતા હોય ને તો ચણાનો લોટ ઘણી વખત બહાર ઉડતો હોય છે. તો હું એક તમને સ્પેશિયલ ટ્રીક બતાવું. ચણાનો લોટ આ રીતે ચાયણામાં લઈ લેવાનો અને ઘરમાં રહેલા કોઈ સિમ્પલ ગ્લાસથી તમે આ રીતે ફેરવશો ને તો અહીંયા તમે જુઓ કે ફટાફટ તમારો લોટ ચડાઈ જશે અને બિલકુલ બહાર પણ નહીં ઉડે. તો જોયું ને ફ્રેન્ડ્સ કે માત્ર થોડી સેકન્ડમાં જ આપણો ચાયણામાં રહેલો લોટ ચડાઈ ગયો છે. લોટ ચાળી લીધો છે. લોટની વચ્ચે થોડી જગ્યા કરી લેશું અને અહીંયા 3 ચમચી જેટલું તેલ ઉમેરશું. ઘણા લોકો તીખા ગાંઠિયામાં તેલનું મોણ બિલકુલ નથી ઉમેરતા, પણ થોડું તેલનું મોણ અને તમે સોડા ઉમેરશો ને તો ગાંઠિયા ખાવામાં એકદમ સોફ્ટ તૈયાર થશે. સોડાનું પ્રમાણ પણ વધારે નથી રાખવાનું. તો અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલા ગાંઠિયાના સોડા લીધા છે. ગાંઠિયાના સોડા આ રીતે તમને પેકેટમાં કોઈ પણ કરિયાણા સ્ટોરમાં મળી રહેશે અને માત્ર 5 જ રૂપિયાનું આ પેકેટ આવે છે. હવે બજારમાં મળતા તીખા ગાંઠિયામાં રેડ કલરનો ઉપયોગ કરવામાં આવે છે, પણ ઘરે બનેલા તીખા ગાંઠિયામાં આપણે ફક્ત ને ફક્ત લાલ મરચુંનો ઉપયોગ કરશું. તો અહીંયા એક મોટી ચમચી ભરી અને કશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી ગાંઠિયા વધારે તીખા નહીં થાય પણ ગાંઠિયાનો કલર એકદમ મસ્ત આવશે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હિંગ. કોઈ પણ ગાંઠિયામાં હિંગનો સ્વાદ બહુ સરસ આવે છે એટલે હિંગ ખાસ ઉમેરવાની. 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1 ચમચી જેટલો અજમો. અજમો આ રીતે હાથેથી ચોળીને ઉમેરશું એટલે એકદમ ફ્લેવરફુલ ગાંઠિયા તૈયાર થાય. અને અડધી ચમચી કાળા મરીનો ભૂકો. કાળા મરી એકદમ બારીક ખાંડી લેવાના જેથી મશીનમાં અટકે નહીં અને તમારા ગાંઠિયા પ્રોપર પડે. તો અહીંયા બધી જ સામગ્રી આપણે લોટ સાથે મિક્સ કરી દીધી છે. એક વખત ચમચીની મદદથી બધું મિક્સ કરી લેશું. આ સિવાય પણ ફ્રેન્ડ્સ, મેં તમારી સાથે અનેક નાસ્તાઓની રેસીપી શેર કરેલી છે. પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું છે. હવે થોડું થોડું પાણી લેતા લોટ બાંધશું. ચણાનો લોટ બહુ ઓછું પાણી એબ્ઝોર્બ કરે છે એટલે ક્યારે પણ એકી સાથે પાણી ઉમેરી અને આ રીતે લોટ નહીં બાંધવાનો. તો થોડું થોડું પાણી લેતા જશું અને આ રીતે લોટ મિક્સ કરતા રહેશું. અહીંયા લોટ મેં મિક્સ કરી લીધો છે, પણ ફ્રેન્ડ્સ, આટલા કઠણ લોટ સાથે તમે ગાંઠિયા બનાવશો ને તો તમારા ગાંઠિયા કડક તૈયાર થશે. તો આપણે જેટલા લુવાની જરૂર છે ને એટલો લુવો સાઈડ પર લઈ લેશું અને 1 ચમચી જેટલું પાણી લેશું. વધારે પાણી ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. થોડું પાણી ઉમેરી અને આંગળાની મદદથી આ રીતે લોટને આપણે સરસ કૂણવી લેશું. અહીંયા અત્યારે બંને લોટનો કલર તમે જોઈ શકો છો કે ડાર્ક છે. જેમ જેમ આ લોટ કૂણવાશે ને એમ લોટનો કલર લાઇટ થઈ જશે અને લોટ એકદમ સ્મૂથ પણ તૈયાર થઈ જશે. તો અહીંયા બંને લોટ હાથમાં લઈને તમને બતાવું તો તમે જોઈ શકો છો કે બંને લોટના કલરમાં કેટલો ફરક છે. કલરનો છે. હવે કૂણવેલા લોટની તમને લચક બતાવી દઉં. અહીંયા તમે જુઓ કે હાથેથી આ રીતે લઈએ ને તો આ લોટ બિલકુલ તૂટતો નથી અને જે આપણે બાંધેલો લોટ છે એ તમે હાથેથી ઉપાડો એટલે તરત જ અલગ થઈ જાય છે. આ જ ડિફરન્સ છે આ લોટમાં. જેટલો લોટ કૂણવશો ને એટલા તમારા ગાંઠિયા સ્મૂથ તૈયાર થશે. તો અહીંયા તમે જોયું ને ફ્રેન્ડ્સ કે બંને લોટમાં કેટલો બધો ફરક આવી ગયો છે. હવે ગાંઠિયા બનાવવા માટે આ રીતે આપણે મશીનનો ઉપયોગ કરશું. તો જે ગાંઠિયાની મોટી જાળી આવે છે ને એ મશીનમાં રાખી દેશું અને મશીન તેલથી ગ્રીસ કરી લેશું.
બસ હવે તેલવાળો હાથ કરી અને લોટનો લુવો કરી અને મશીનમાં મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જુઓ કે આ લોટ એકદમ સ્મૂધ માખણ જેવો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે લુવો કરી અને મશીનમાં મૂકી દઈશું. તૈયાર કરેલો ગાંઠિયાનો લોટ મશીનમાં ભરી દીધો છે. હવે તમે ઘણી વખત જોયું હશે કે મશીનમાં ગાંઠિયા બનાવતા હોય ને એટલે લોટ આ રીતે મશીનમાં ઉપર ચડી જતો હોય છે. એ ના થાય એના માટે શું કરવાનું, તો મશીનમાં લોટ ભરી લીધા પછી કોઈ એક્સ્ટ્રા જાળી હોય ને એ ઉપર રાખી દેવાની. આ રીતે તમે જાળી ઉપર રાખી અને મશીન પેક કરશો ને એટલે ક્યારેય પણ તમારે ગાંઠિયા પાડવા ટાઈમે મશીનમાં લોટ ઉપર નહીં આવે. ફ્રેન્ડ્સ, આવી નાની નાની ટ્રીક મારા વિડીયોમાં તમારી સાથે હું શેર કરતી હોઉં છું. તો આવી બધી ટ્રીક અને વિડીયો જો તમને પસંદ આવતો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. બસ હવે આપણે લોટ મશીનમાં ભરાઈ ગયો છે તો ગાંઠિયા બનાવી લઈએ. ગાંઠિયા બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. થોડો લોટ નાખી અને તેલનું ટેમ્પરેચર ચેક કરશું. તો અહીંયા તમે જુઓ કે લોટનો ટુકડો તળિયે જ છે, થોડી વાર રહીને આ રીતે ઉપર આવે છે. આટલું જ તેલ ગરમ હોવું જોઈએ. ફાસ્ટ તેલ ગરમ હશે ને તો તમારા ગાંઠિયા થોડા ટાઈમમાં જ પોચા પડી જશે. મસ્ત ક્રિસ્પી અને એકદમ કરારા ગાંઠિયા જોતા હોય ને તો તેલનું ટેમ્પરેચર ખાસ ધ્યાનમાં રાખવાનું. એક વખત તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દેવાની અને બસ હવે ગાંઠિયા બનાવી લઈએ. તો મશીન આ રીતે ગોળ ફેરવવાનું. વચ્ચે ભાગ લઈ અને મશીનને ફરી પાછો આ રીતે ઉલટો આટો ફેરવી દેવાનું એટલે મશીનમાંથી પડતા ગાંઠિયા બંધ થઈ જશે. એક બાજુ ગાંઠિયા તળાઈ જાય ને એટલે હળવા હાથે પલટાવી લેવાના. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ઘણી જગ્યાએ તમે તીખા ગાંઠિયા ખાધા હશે. મોઢું છોલાઈ જાય ને એટલા કડક ગાંઠિયા હોય છે. પણ આ રીતે તમે મારી નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખીને જો ગાંઠિયા બનાવશો ને તો તમારા ગાંઠિયા દાંત વગરના માણસ પણ ખાઈ શકે ને એટલા સરસ તૈયાર થશે. આ ગાંઠિયા ઉપરથી ક્રિસ્પી છે અને ખાવામાં એકદમ સોફ્ટ તૈયાર થાય છે. અહીંયા ગાંઠિયા તળાયાની નિશાની. ગાંઠિયા તળાઈ જશે એટલે તેલમાં રહેલા બધા જ બબલ્સ ઓછા થઈ જશે અને ગાંઠિયા ઉપર આ રીતે તરવા માંડશે. તમે જોઈ શકો છો. બસ એક્સ્ટ્રા તેલ નિતારી અને ગાંઠિયા તેલમાંથી બહાર કાઢી લેશું. આ રીતે બાકીના ગાંઠિયા પણ બનાવી લેશું. અહીંયા બધા જ તીખા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે અને જુઓ ફ્રેન્ડ્સ, આ ગાંઠિયા કેટલા પોચા થયા છે તમે જોઈ શકો છો. ખાલી હાથ અડતા જ આ ગાંઠિયાના ટુકડા થઈ જાય છે. ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ ગાંઠિયા છે. ફ્રેન્ડ્સ, આ તીખા ગાંઠિયા કેટલા ક્રિસ્પી થયા છે ને એ હું તમને બતાવી દઉં. તૈયાર છે પરફેક્ટ માપ અને એક પરફેક્ટ સ્વાદ સાથે બનેલા તીખા ગાંઠિયા. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને લાઈક ચોક્કસ આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.